राधे मेरे स्वामिनी, मैं राधे को दास जन्म जन्म मोह दीजियो। श्री वृंदावन वास राधा तू बड़ भागिनी, कौन तपस्या की तीनों लोक के नाथ है, सो तेरो आधी। जय राधा माधव कुंज बिहारी, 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 राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी, गोपी जन वल्लभ गिरिवर दारी, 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 जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी, यशोदानंदन ब्रज जन रंजन, यशोदानंदन ब्रज जन रंजन, यशोदानंदन ब्रज जन रंजन, यशोदानंदन ब्रज जन रंजन, यमुनतीरवन चारी, यमुनतीरवन चारी, जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी।
बरसाने वाले राधे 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 बरसाने वाले राधे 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 बरसाने वाली राधे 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 बरसाने वाले राधे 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 बरसाने वाले राधे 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 बरसाने वाले राधे हमारो धन राधा श्री राधा श्री राधा परम धन राधा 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 हमारो धन राधा श्री राधा श्री राधा हमारो धन राधा श्री राधा श्री राधा जीवन धन राधा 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 जीवन धन राधा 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 जीवन धन राधा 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 हमारो धन राधा श्री राधा श्री राधा हमारो धन राधा श्री राधा श्री राधा राधे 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 बरसाने वाले राधे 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 बरसाने वाले राधे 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 बरसाने वाले राधे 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 बरसाने वाली राधे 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 बरसाने वाले राधे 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 बरसाने वाले राधे बोलो राधे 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 प्रेम से बोलिए राधे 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 जतिपुरा में राधे राधे गोवर्धन में राधे राधे दान घाटी में राधे राधे पाप मोचन कुंड में राधे राधे संकर्षण कुंड में राधे राधे गोविंद कुंड में राधे राधे भैरव कुंड में राधे राधे गौरी कुंड में राधे राधे कुछरी का लोटा राधे राधे कुसुम सरोवर राधे राधे
श्याम कुटीर में नारद गुण में बाल पोखरा हरि गोकुल में रमण रति में बाके बिहारी सने बिहारी मदन मोहन जी गोपीनाथ जी राधा दामोदर राधा विनोद जी साक्षी गोपाल जी राधा विनोद जी राधा माधव राधा वल्लभ युगल किशोर जी राधा रमन जी अष्ट सखी जी केशव देव जी द्वारकाधीश जी त्रिलेश्वर महादेव गंगेश्वर महादेव राधे राधे हरसाने वाले राधे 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 बरसाने वाली राधे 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 बरसाने वाले राधे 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 बरसाने वाले राधे बोलो राधे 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 वृंदावन में सुमरत गांव में काली देहा पर पान गली में मान गली में कुमन गली में कुंज सेवा में प्रेम गली में सिंगर घाट में चीर घाट में केशी घाट में निधि वन में वंशी वट में ज्ञान गोदरी ब्रह्मा गुण में अटल वन में निहर वन में गोपाल वन में निकुंज वन में राधा वन में झूलन वन में पंडिर वन में मधु वन में सूर्य घाट में युगल घाट में विहार घाट में अंदर घाट में पानी घाट में खेली कदम में मथुरा जी में जन्मभूमि में गोपेश्वर में विश्राम घाट में स्वामी घाट में मधुकुंड में अक्र भवन में ताल वन में कुमुद वन में तड़िया जी में बराई गांव में करुण गोविंद में केसरी गांव में बावलावन में संतन गुण में शकन गांव में तेरा गांव में सूरा भी गुण में तेरावत गुण में राधे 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 बरसाने वाले राधे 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 बरसाने वाले राधे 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 बरसाने वाली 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 राधे नाम महा धन है अपनों नहीं दूसरी संपत्ति और कमानी नाम महा धन है अपनों नहीं दूसरी संपत्ति और कमानी छोड़ यटारी यटार जग की हमको कुटिया रजमाही बनानी हमको कुटिया रजमाही बनानी तू
भूख मिले रसिकों की सदा, और पीवन को यमुना जल पानी। भूख मिले रसिकों की सदा, और पीवन को यमुना जल पानी। हमें औरन की परवाह नहीं, अपनी ठकुरानी श्री राधिका, अपनी ठकुरानी श्री राधिका, अपनी ठकुरानी श्री राधिका, राधा श्याम सुंदर, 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 राधे रघुपति राघव राजा राम, पतित पावन सीता राम, रघुपति राघव राजा पतित पावन सीता राम, राजा राम राजा राम पतित पावन सीता राम, राजा राम राजा राम पतित पावन सीता राम, राजा राम राजा राम पतित पावन सीता राम। बोलो रघुपति राघव राजा राम पतित पावन सीता राम, रघुपति राघव राजा राम पतित पावन सीता राम। गौरनिताय जय गौरनिता, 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 गौरनिताय जय गौरनिता। प्रभु पद प्रभु पद प्रभु पद शिल प्रभु पद, प्रभु पद प्रभु पद, जय प्रभु पद प्रभु पद प्रभु पद शिल प्रभु पद, जय जय प्रभुपाद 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 प्रभुपाद, जय जय प्रभुपाद प्रभुपाद प्रभुपाद, नित्य गौर हरि बोल हरि बोल हरि बोल हरि बोल, आराध्यो भगवान ब्रजेश तनय, तद्धाम वृंदावन रम्या काचिदुपासना ब्रज बधो वर्गेण या कल्पिता, श्रीमद्भागवतं प्रमाणममलं प्रेमापुमर्तो महान् श्रीचैतन्य महाप्रभु
मतमिदं तत्रादरो नः पर श्रीचैतन्यमहाप्रभो मतमिदं तत्रादरो नः पर वंशी विभो शितकरा नवनीरदाभात् पीताम्बरदरुणविं बफलधरोष्ठात् पूर्णेन्दुसुन्दरमुखात् अरविन्दनेत्रात् कृष्णात् परं किमपि तत्व अहं न जाने योऽन्तः प्रविश्य मम वा च मिमां प्रसुप्तां सञ्जीवयत्यखिलश दिधरस्वदाम्ना अन्यांश्च हस्तचरण श्रवणत्वगादी प्राणान् नमो भगवते पुरुषाय तुभ्यं करारविन्दे न पदारविन्दं मुखारविन्दे विनिवेशयन्तम् वटस्य पत्र स्य पुटेशयानं बालं मुकुन्दं मनसास्मरा श्रीकृष्णगोविन्द हरे मुरारे हे नाथ नारायण वासुदेव जिहवे पिबत्स्वा मृत में तदेव गोविंद नामो नरमाधवे जय जय श्री राधा रमण जय जय नवल किशोर जय गोपी चित चोर प्रभु जय जय माखन चोर कृष्णचंद्र भगवान की जय हरे कृष्णा श्रीमद् भागवतना षष्ठ दिवसीय द्वितीय सत्र में हार्दिक स्वागत गत सत्र सुधी श्रीमद् भागवतना सात स्कंदनु श्रवण करू श्रीमद् भागवतनो अष्टम स्कंद मनवंतर तत्वना अंतर्गत छे श्रीमद् भागवतना अष्टम स्कंद में श्री सुखदेव गोस्वामी महाराज परीक्षित ने मनवंतरनी कथा श्रवण करावे छे
एक मनवंतरनी अवधि 71 चतुर्युगनी होय छे। 71 चतुर्युग सुधी आखा ब्रह्मांड ऊपर जे राज करे एने मनु कहेवामां आवे छे। तो आ प्रत्येक मनवंतरमां ભગવાનનો જે અવતાર થાય એને મન્વંતર અવતાર કહેવામાં આવે છે। અનેકો પ્રકારના અવતાર છે। પ્રત્યેક યુગમાં જે અવતાર થાય એને યુગા અવતાર કહે છે। કોઈ વિશેષ જીવમાં શક્તિ પ્રદાન કરે એને શક્ત્યાવેશ અવતાર કહે છે। લીલા કરવા માટે પ્રગટ થતા લીલા અવતાર કહેવામાં આવે અને મનવંતરમાં પ્રગટ થતા મનવંતર અવતાર કહેવામાં આવે છે। મનવંતરની કથા સંભળાવતા શ્રી સુખદેવજી મહારાજ પરીક્ષિતને ચતુર્થ મનવંતરની કથા કહે છે। ચતુર્થ મનવંતરના મનુનું નામ હતું તામસ અને ઇન્દ્ર હતા ત્રિશિક અને ચોથા મનવંતરમાં હમણાં આપણે સાતમા મનવંતરમાં છીએ। ગત ચોથા મનવંતરમાં ભગવાન શ્રી વિષ્ણુનો એક અવતાર થયો, એ અવતારનું નામ હતું હરિ। ભગવાને આ હરિ અવતાર લીધો અને એક ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો। ત્યારે મહારાજ પરીક્ષિત કહે છે કે આ ગજેન્દ્ર ઉદ્ધારની કથા વિસ્તારથી સંભળાવો। સુખદેવજી વિસ્તારથી કથા સંભળાવતા કહે છે, સ્વર્ગમાં એક હાથી રહેતો હતો, જે હાથી આખા જંગલનો રાજા હતો। આમ તો જંગલનો રાજા સિંહ હોય છે, પણ મોટા મોટા સિંહ પણ આ હાથીથી ડરતા હતા અને હાથીનું નામ હતું ગજેન્દ્ર। આખા જંગલનો ઇન્દ્ર હતો, રાજા હતો। અને આ હાથીની અનેકો પત્નીઓ હતી, હાથણી, અને આ હાથીના અનેકો પુત્ર હતા। એક દિવસની વાત, આ ગજેન્દ્ર નામનો હાથી પોતાની અનેકો પત્ની અને પુત્રો સંતાનો સાથે જંગલમાં વિચરણ કરવા માટે જાય છે। આ હાથી જ્યારે વનમાં ચાલતો, જ્યારે આ વનના માર્ગે દોડતો હતો, ત્યારે એના પગથી ધરતી કાંપવા માંડતી હતી અને જે સ્થાનેથી ચાલતો એ સ્થાનને હાઈવે બનાવી નાખતો, એ માર્ગને સાફ કરી નાખતો। મોટા મોટા હિંસક પશુઓ ગજેન્દ્ર આવે છે આ સાંભળતા જ પોતપોતાની ગુફાઓમાં છુપાઈ જતા અને નાના નાના પશુ પક્ષીઓ નિર્ભય થઈ જતા। ગજેન્દ્ર અનેકો પત્ની અનેકો સંતાનો સાથે વનમાં વિચરણ કરવા માટે નીકળાય છે। સ્વર્ગમાં એક પર્વત છે જેનું નામ છે ત્રિકૂટ પર્વત। આ પર્વતની ત્રણ શિખા છે। ગરમીના દિવસો હતા, સૂર્ય દેવતાની ગરમી આ ત્રિકૂટ પર્વત ઉપર પડતા આ પર્વતનું રિફ્લેક્શન નીચે આવતા એ સ્થાન તપ્ત થઈ ગયું હતું, અત્યંત ગરમી હતી અને ગજેન્દ્ર ઘોર વનમાં વિચરણ કરી રહ્યો છે। એ સમયે ગજેન્દ્રને તરસ લાગતા જોયું બાજુમાં એક સરોવર છે। એ ગજેન્દ્ર પત્ની અને એના પુત્રોને ત્યાં બહાર કિનારે ઊભો રાખે અને પોતે સરોવરમાં પ્રવેશ કરે।
श्री सुखदेव गोस्वामी कहे छे कि आ मात्र कोई हाथीनी कथा नथी, कहे छे आ संसारना गृहस्थीओनी कथा छे। आपणे आपणा जीवनमां नथी जोता, બસમાં કે ટ્રેનમાં જતા હોઈએ પત્ની અને સંતાનો સાથે, સ્ટેશન આવ્યું હોય તો પત્ની સંતાનોને ટ્રેનમાં બેઠા રહેવા દઈએ, આપણે પાણી લઈને આવીએ, બેટા શું ખાવું છે, બિસ્કિટ લાવું, એવા સંસારનો ગ્રહસ્થ પોતાની જિમ્મેદારી નિભાવે છે। ગજેન્દ્ર પોતાનું કર્તવ્ય નિભાવતા એ સરોવરમાં નીચે ઉતર્યા, સરોવરનું જળ પોતે પીધું, ત્યારબાદ પોતાની સૂંઢમાં ભરી પોતાના બાળકોને પાયું, ત્યારબાદ ગજેન્દ્રએ સરોવરનું જળ પોતાની પત્નીઓને પાયું। સુખદેવજી કહે છે અહીંયા સુધી તો બધું બરાબર હતું, એક પતિનું કર્તવ્ય હોય પત્ની અને પુત્રનું પાલન કરે, અહીંયા સુધી તો બધું બરાબર હતું, ગજેન્દ્રએ બધું પરફેક્ટ કર્યું। પણ હવે જે ગજેન્દ્ર કરવા જઈ રહ્યો છે, શોખના ગાજર ખાવા જઈ રહ્યો છે। હવે ગજેન્દ્ર પાણી પી લીધું, પાણી પીવડાવી દીધું, હવે એને બહાર નીકળી જવું જોઈએ તો ને, પણ પોતે સરોવરમાં ઉભો રહ્યો, સરોવરનું જળ સૂંઢમાં ભરી પોતાના છોકરા ઉપર ફેંકવા માંડ્યો, છોકરાઓ રમવા માંડ્યા અને સરોવરના જળને ઉઠાવી ઉઠાવી એના સંતાનો સાથે રમવા માંડ્યો। પત્નીઓ ઉભી હતી, ગજેન્દ્ર પત્નીઓ ઉપર પણ પાણી ઉછાળવા માંડ્યો, અનેકો પ્રકારનું કૌતૂહલ થયું અને ગજેન્દ્રને એમાં મજા પડી ગઈ, એનો ઉત્સાહ ઓર વધ્યો, સરોવરના જળને ઉઠાવી ઉઠાવી બહાર ફેંકવા માંડ્યો। પણ એનું દીર્ઘ શરીર હતું, એ શરીર સરોવરમાં ફરવાને કારણે આખા સરોવરનું જળ આંદોલિત થવા માંડ્યું। કહેવાય છે એ સરોવરની ગહેરાઈમાં એક મગર રહેતો હતો, એ મગરે જોયું કે મારા ઘરે મારા સ્થાને કોઈ આવે અને મારું ઘર આવી રીતે વિચલિત કરે। એ મગર નીચેથી આવ્યો, ગજેન્દ્રનો પગ પકડી લીધો અને ગજેન્દ્રને ખેંચવા માંડ્યો। પહેલા તો ગજેન્દ્રને કઈ અહેસાસ ન થયો, આ સંસારમાં ગ્રહસ્થીને કેન્સર થાય કે કોઈ પણ પ્રકારનો રોગ થાય પહેલા ખબર નથી રહેતી, એમ એ મગરે એ ગ્રાહે ગજેન્દ્રના પગને પકડ્યો પણ પહેલા કઈ ખબર ન રહી। એ તો મદમસ્ત છે એમની પત્ની અને પુત્રો સાથે, એ ભોગ ભોગવામાં મદમસ્ત હતો, પણ ધીરે ધીરે એ ગ્રાહની પકડ મજબૂત થઈ અને ધીરે ધીરે એ ગ્રાહ ગજેન્દ્રને ખેંચવા માંડ્યો। જ્યારે ગજેન્દ્રના પગમાંથી લોહી નીકળવા માંડ્યું ત્યારે ગજેન્દ્રનું રમવાનું બંધ થઈ ગયું, નથી આ સંસારમાં ગ્રહસ્થીઓને ક્યાંક રોગ પકડાય પછી ભોગ બંધ થાય ને દવાખાનાના ચક્કર ચાલુ થાય, હોસ્પિટલના ફેરા શરૂ થાય, એમ ગજેન્દ્રનું કોન્સન્ટ્રેશન પત્ની પુત્ર ઉપરથી વયું ગયું, હવે આ બધું કોન્સન્ટ્રેશન પગ ઉપર આવ્યું, જોવે કે મારા પગને કોઈ ગ્રાહે પકડી લીધો છે। ગજેન્દ્ર એ પગને છોડાવવા જાય પણ ગ્રાહ છોડે નહીં, ગજેન્દ્ર અને ગ્રાહ વચ્ચે ધમાસાન યુદ્ધ થયું, 1000 વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું। આમ તો ગજેન્દ્ર બળવાન હતો પણ કહે છે ને અપની ગલી મેં કુત્તા ભી શેર હોતા હૈ, ગ્રાહ પોતાના સ્થાને હતો, આવો ગ્રાહ કદાચ ભૂમિ ઉપર મળ્યો હોત તો ગજેન્દ્ર હજારો ગ્રહને ઉઠાવીને ફેંકી દેતા હોત, પણ વિચારો ગજેન્દ્ર ગ્રહના ઘરે ફસાણો, માટે ગ્રહની શક્તિ વધતી ગઈ, ગજેન્દ્રની શક્તિ ઘટતી ગઈ। એ ભૂખ્યા તરસા ગજેન્દ્ર એ જળમાં સરોવરમાં ઉભો છે, ધીરે ધીરે શક્તિ ક્ષીણ થતી જાય છે અને ગ્રહ ધીરે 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 ગજેન્દ્રને સરોવરની વચ્ચે ખેંચતો જાય છે। એ સમયે ગજેન્દ્રની પત્નીઓએ જોયું કે અમારા પતિ જઈ રહ્યા છે, એના પુત્રોએ જોયું અમારા પિતા જઈ રહ્યા છે, એની પત્ની અને પુત્રોએ ગજેન્દ્રને બચાવવાનો બહુ પ્રયાસ કર્યો, એકબીજાની સૂંઢ અને પૂંછડી પકડી ચેન બનાવી અને ગજેન્દ્રને અંદરથી ખેંચવાનો પ્રયાસ,
પણ ગ્રાની પકડ એટલી મજબૂત હતી કે આ બધા ભેગા થઈ ને ગજેન્દ્રને ન બચાવી શક્યા. સુખદેવજી યાદ કરાવે છે, જેમ યથાગ્રહી, જેમ એક વ્યક્તિ ગ્રહસ્થિતિમાં હોય અને મરણાસન સ્થિતિમાં પડ્યો હોય, આખો સમાજ, આખો પરિવાર પોતાની તાકાત લગાડી દે, છતાંય એ મરવાવાળા વ્યક્તિને ન બચાવી શકે. આ કાળની પકડ જે છે બહુ મજબૂત છે. અને એટલે જ તો સૌરાષ્ટ્રના સંતે કીધું ને, કઠણ ચોટ છે કાળની રે મરણ મોટે રૂમા, કંક રાજા ને કંઈક રાજિયા, હે મેલી ચાલ્યા છે સંસાર, હે તે હરિનો રસ પી, હે તે હરિનો રસ પી. કઠણ ચોટ છે કાળની રે મરણ મોટે રૂમા, કંઈક રાજા ને કંઈક રાજિયા, હે મેલી ચાલ્યા છે સંસાર, હે તે હરિનો રસ પી, હે તે હરિનો રસ પી. આ કાળની ચોટ બહુ કઠણ છે ભક્તો. આ કાળ સંસારમાં કોઈને નથી છોડતો. કદાચ કોઈ વ્યક્તિના મનમાં એવું થાય કે હું કાળની પકડથી બચી જઈશ, ક્યારેય નહીં. સહસ્ત્ર બાહુ દસ વદન આદ નીતો, બચે ન કાલ બલીતે, હમ હમ કરી ધમધામ સવારે, અંત ચલે ઉઠ રીતે. ભક્તો આપણે શું કાળથી બચવાના? આપણા ઇતિહાસમાં સહસ્ત્ર બાહુ, હજારો ભુજાવાળા આવ્યા, દસ દસ મસ્તક વાળા આવ્યા, પણ આ કાળની પકડથી ન બચી શક્યા. આ સંસારમાં બધા જીવ કાળના મુખમાં છે. તમે એમ નહીં સમજતા માત્ર ગજેન્દ્ર જ ગ્રહના મુખમાં ફસાયેલો છે, આ સંસારમાં સમસ્ત મનુષ્ય કાળના મુખમાં છે. આપણે બધા કાળના મુખમાં છીએ. અમુક લોકો અડધા અંદર વયા ગયા છે, આ બધા ખુરશી પર બેઠા એ પોણા અંદર વયા ગયા છે, અમુક લોકો થોડા થોડા અંદર છે, બધા કાળના મુખમાં છે. અને એક ના એક દિવસે આ કાળરૂપી ગ્રહ આ સંસારના જીવને મારી નાખશે. માટે આ કાળથી બચવું હોય તો કાળના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવી જોઈએ. કૃષ્ણની ભક્તિ કરવાથી વ્યક્તિ કાળથી બચી જાય છે. ગજેન્દ્ર એ ગ્રહના મુખમાં ફસાઈ ગયો. બચાવવાનો બહુ પ્રયાસ કર્યો પણ બચી ન શક્યો. ગ્રહ ગજેન્દ્રને વચ સરોવરમાં લઈ જાય છે. ધીરે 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 ગજેન્દ્રનું શરીર ડૂબી રહ્યું છે અને ગજેન્દ્રનું હવે માત્ર મસ્તક વધ્યું છે. બસ હવે ગજેન્દ્ર મરવા જ જઈ રહ્યો છે. બસ હવે ગજેન્દ્રની મૃત્યુની અંતિમ ઘડી છે. પણ ભક્તો આ ગજેન્દ્રએ પૂર્વજન્મમાં ભગવાનની ભક્તિ કરી હતી. પૂર્વજન્મમાં ઇન્દ્રધુન નામના રાજા હતા, સંસારથી વૈરાગ્ય લઈ વનમાં ભગવાનનું ભજન કરતા હતા. એ તો એક ઋષિનો અપરાધ થયો માટે એને હાથી બનવું પડ્યું. જ્યારે આ ગજેન્દ્રની મૃત્યુ થવા આવી, બસ હવે શરીર ડૂબવાનું જ છે, એ ડૂબતી વખતે અંતિમ સમયે ગજેન્દ્રને પૂર્વજન્મનો સ્ત્રોત યાદ આવ્યો. સુખદેવજી કહે છે, એવમ વ્યવસ્થિતા બુદ્ધ સમાધાય મનોરિધિ જજા પરમમ જાપ પ્રાક જન્મ અનુશિક્ષિતમ. પૂર્વજન્મમાં કરેલી ભક્તિ ગજેન્દ્રને યાદ આવી અને મરતી સમયે એ હાથીએ ભગવાનને યાદ કર્યા. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે ગોવિંદ હે ગાઈએ આપણે પણ. નાના મોટા ગજેન્દ્ર છીએ, અમુક નાના નાના ગજેન્દ્ર, અમુક તો ગજેન્દ્રના બાપ બેઠા છે. બધા ગૃહસ્થી છીએ, આપણે બધા કાળના મુખમાં ફસાયેલા છીએ. માટે ગજેન્દ્રે ભગવાનને યાદ કર્યા, આપણે પણ સાથે યાદ કરી. હે ગોવિંદ હે ગોપાલ
अब तो जीवन हारे। हे गोविंद हे गोपाल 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 अब तो जीवन हारे। हे गोविंद राखो शरण अब तो जीवन हारे। नीर पीवन है तू गयो सिंधु के किनारे। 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 सिंधु बीच बसत गा चरण धरी पछारे। सिंधु बीच बसत गा चरण धरी पछारे। सिंधु बीच बसत ग्रा चरण धरी पछारे। सिंधु बीच बसत ग्रा चरण धरी पछारे। हे गोविंद हे गोपाल अब तो जीवन हारे। हे गोविंद हे गोपाल अब तो जीवन हारे। चार प्रहर युद्ध भयो लय गयो मजदारे। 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 नाक कान डूबन लागे कृष्ण को पुकारे। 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 द्वारिका में शब्द गयो शोर भयो मारे। द्वारिका में शब्द गयो शोर भयो भारी। द्वारिका में शब्द गयो शोर भयो मारे। द्वारिका में शब्द गयो शोर भयो भारी। शंख चक्र गदा पद गरुड़ लयी सिधारे। शंख चक्र गदा पद गरुड़ ले सिधारे। शंख चक्र गदा पद गरुड़ लयी सिधारे। शंख चक्र गदा पद गरुड़ ले सिधारे। हे गोविंद हे गोपाल अब तो जीवन हारे। हे गोविंद हे गोपाल अब तो जीवन हारे। हम मृत्यु समय गजेंद्र भगवान ने स्तुति करी અને સ્તુતિ કરતા જ ગજેન્દ્રનો આ શબ્દ વૈકુંઠમાં ભગવાનના કાનમાં ગયો। ઘણીવાર આપણે વિચાર કરીએ કે આપણે અહીંયા ભગવાનનું નામ લઈ રહ્યા છીએ, શું ભગવાન સાંભળતા હશે? હા, જ્યારે ભગવાન આ હાથીના શબ્દો સાંભળે તો શું મનુષ્યના શબ્દ નહીં સાંભળે? ગજેન્દ્રએ ભગવાનનું નામ લીધું અને ગજેન્દ્રના મુખેથી નીકળેલો નાદ આ બ્રહ્માંડને પાર કરી વૈકુંઠમાં ગયો અને વૈકુંઠમાં ભગવાનના કાનમાં ગજેન્દ્રની ધ્વનિ જતા ભગવાન શ્રી વિષ્ણુ ગરુડ ઉપર સવાર થયા। લક્ષ્મી પૂછે છે, પ્રભુ તમે ક્યાં જઈ રહ્યા છો? પણ આજે ગજેન્દ્રની રક્ષા કરવામાં ભગવાન પાસે સમય નથી। ભગવાન શ્રી વિષ્ણુ ગરુડ ઉપર સવાર થઈ તીવ્ર ગતિથી ગજેન્દ્ર પાસે આવે, હાથમાં સુદર્શન ચક્ર ધારણ કરે
અને સર્વપ્રથમ ગ્રહનું મસ્તક કાપે, ગ્રાહક અંદર રૂપ ધારણ કરી ભગવાનના ધામને પ્રાપ્ત કરે. ગજેન્દ્ર દ્વારા સ્તુતિ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ ગજેન્દ્રનો ઉદ્ધાર કરે, પોતાના ગરુડ પર બેસાડી ગજેન્દ્રને વૈકુંઠમાં લઈ જાય. શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી જય. આ દિવ્ય સ્તુતિ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુએ ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો. આમ ચતુર્થ મન્વંતરમાં ભગવાને હરિ અવતાર ધારણ કર્યો અને ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો. છઠ્ઠા મન્વંતરમાં ભગવાન શ્રી વિષ્ણુએ અજીત અવતાર લીધો અને આ અવતાર લઈ ભગવાન શ્રી વિષ્ણુએ દેવતા અને દાનવો દ્વારા સમુદ્ર મંથન કરાવ્યું. ભગવાન શ્રી વિષ્ણુએ ઇન્દ્રને કીધું કે હે ઇન્દ્ર, તમારે જો સ્વર્ગ જોતું હોય તો અસુરો સાથે મિત્રતા કરો, અને મિત્રતા કરી સમુદ્ર મંથન કરો, અને સમુદ્રમાંથી અમૃત પ્રકટ કરો. તમે જ્યારે એ અમૃતનું પાન કરશો ત્યારે તમારી શક્તિ વધશે અને અસુરો પાસેથી સ્વર્ગ જીતી શકશો. ભગવાન વિષ્ણુના કહેવાથી દેવરાજ ઇન્દ્રએ અસુરો સાથે મિત્રતા કરી વાસુકી નાગને મંથાની બનાવી, મંદાર પર્વતને મંથાની બનાવી, વાસુકી નાગને રસી બનાવી, સમુદ્રમાં અનેકો ઔષધિ નાખી દેવતા અને દાનવોએ સમુદ્ર મંથન પ્રારંભ કર્યું. કહેવાય છે આ સમુદ્ર મંથન પ્રારંભ થતા સર્વપ્રથમ સમુદ્રમાંથી હળાહળ વિષ નીકળ્યું અને આ વિષ દશે દિશામાં ખોલતું ગયું. અનેકો જીવ મરવા માંડ્યા. દેવતાઓ ભગવાન વિષ્ણુની શરણમાં ગયા. ભગવાને કીધું, જો હું તો માખણ મિશ્રી ખાવા વાળો આદમી, આ વિષ ખાવાનું કામ તો શિવજીનું છે, તમે તો શિવજી પાસે જાઓ. બધા દેવતાઓ શિવજીના શરણમાં ગયા અને શિવજીને સ્તુતિ કરે છે. શંભો શરણે પડી માંગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. તમે ભક્તો ના ભય હરનારા, શુભ સહુનો સદા કરના માંગો ઘડી તે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. શંભો શરણે પડી ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા
देवताओं, शिवजी ना शरण में गया अने शिवजी देवताओं पर अनुग्रह करे छे। देवताओं कहे छे, प्रभु आ विष उत्पन्न थयुं छे, आ विष ने तमे धारण करो अने अमने अमृत आपो। शिवजी पोतानी पत्नी ने पूछे छे, प्रिय पार्वती आवी स्थिति में मारे शुं करवुं जोईए। बहु सुंदर आ प्रसंग तो बहु विशाल छे भक्तो, मैं तमने पहला ज कीधुं, एक एक प्रसंग उपर एक एक भागवत सप्ताह थई शके। हुं तो मात्र संक्षिप्त में तमने झलक आपुं छुं। शिवजी पार्वती पासे गया, प्रिय शुं करवुं जोईए। एक गृहस्थ नो एक पति नो कर्तव्य छे कि ज्यारे पति कोई निर्णय लेतो होय तो पत्नी ने पूछी ने निर्णय ले। चाणक्य पंडिते नीतिशास्त्र में लख्यू छे, पति अने पत्नी बन्ने साथे मळीने जे निर्णय ले ए निर्णय हमेशा श्रेष्ठ होय छे। अने अर्थ नथी कि शिवजी एनी पत्नी थी डरे छे, एनी पत्नी नो भय लागे छे, एवुं नथी। एक सलाह सूचन, एक सजेशन लई रह्या छे। प्रिया देवताओ आव्या छे मारी पासे अने कहे छे, तमे आ विष ने धारण करो। तो आवी स्थितिमां मारे शुं करवुं? त्यारे पार्वती कहे छे, प्रिये पतिदेव, तमारी वगर तो हुं नहीं रही शकुं अने कदाच तमारा विरहमां मारा प्राण पण निकळी जाय, પણ પ્રભુ અત્યારે તમારો ધર્મ છે, તમારું કર્તવ્ય છે। જો આ સંસારમાં આટલી મોટી આપત્તિ આવી હોય અને મુજ એક સ્ત્રીની કારણે કદાચ હું એક દુઃખી થઈશ, પણ જો સંસારનું કલ્યાણ થતું હોય તો પતિદેવ તમે જાઓ, તમે મારી ચિંતા ન કરો, મારા જીવનનું જે થશે ચાલશે, પણ તમે અત્યારે આ સંસારમાં જે દુઃખ આવ્યું છે એ દુઃખને દૂર કરો। પતિ જ્યારે ધર્મના માર્ગ ઉપર ચાલતો હોય અને પત્ની એને સહાયતા કરે, ધર્મના માર્ગ ઉપર એને સહાયતા આપે, એને કહેવાય ધર્મ પત્ની। પાર્વતીએ કીધું, હું દુઃખી થઈશ, મને ચાલશે, પણ તમે સંસારના જીવને સુખ આપો। ભોલેનાથ પ્રસન્ન થયા, એ સમુદ્ર પાસે આવે, પોતાની અંજલિ હાથ ધરી એ વિષને ગ્રહણ કરે અને શિવજી વિષને ગળામાં ધારણ કરે છે। વિષ ગળામાં ધારણ કરવાથી શિવજીનું નામ થયું નીલકંઠ। ઘણીવાર લોકો શિવરાત્રિના દિવસે ભાંગ પીતા હોય છે, આ શિવજીની વાત આવી એટલે મેં કહું છું। શિવજીના ઉપાસકો ગાંજો પીતા હોય, કંઈક ભજન એ બનાવ્યું છે ને હમણાં, ભાંગ વાવે ભોળાનાથ ને કંઈક એવું કંઈક। આ ભજન બનાવવાળો મૂર્ખ છે, અપરાધી છે, પાગલ છે। રામાયણમાં ભગવાન શ્રી રામચંદ્ર કહે છે, શિવ દોહી મમ ભગત કહાવા, સો નર નારકી ગતિ પાવા। જે શિવજી સાથે દ્રોહ કરશે, જે આટલા મોટા મહાત્મા, આટલા મોટા વૈષ્ણવ ને આટલો મોટો દોષ આપે કે શિવજી ભાંગ પીવે છે, શિવજી ગાંજો પીવે છે, શિવરાત્રિના દિવસે ભાંગ પીતા હોય, નશો કરતા હોય, આપણે કઈ ભાંગ શા માટે પીવો? શિવજીએ પીધી હતી ને એટલા માટે। આખું શિવપુરાણ વાંચો, એ શિવપુરાણમાં શિવજીએ કોઈ જગ્યાએ ભાંગ નથી પીધી, ભાગવતમાં કોઈ જગ્યાએ વર્ણન નથી કે શિવજીએ ભાંગ પીધી। ભાંગ પીવી છે લોકોને અને શિવજીના નામનું બિલ બનાવવું છે, શિવજીનું નામ લઈને પોતાને વ્યસન કરવું છે। અરે તમે વ્યસન કરો, છૂટ છે, તમને કોણ રોકે છે? પણ તમારા વ્યસનમાં ભગવાનને શા માટે અંદર લાવો છો? ભગવાનને શા માટે માધ્યમ બનાવો છો?
આટલા શુદ્ધ મહાત્મા, આટલા શુદ્ધ વૈષ્ણવને તમે આવો દોષ આપો કે શિવજી ભાંગ પીવે, શિવજી ગાંજો પીવે, શિવજી નશો કરે છે? ક્યારેય નહીં. કોઈ શાસ્ત્રમાં, કોઈ ગ્રંથમાં વર્ણન નથી. માત્ર પોતાની ઇન્દ્ર તૃપ્તિ કરવા માટે, પોતાના શરીરને તૃપ્ત કરવા માટે ભગવાનનું નામ લે છે, ભગવાનને માધ્યમ બનાવે છે. શિવજીએ ક્યારેય ભાંગ નથી પીધી, ક્યારેય ગાંજો નથી પીધો. હા, શિવજી એના જીવનમાં એકવાર વિષ પીધું હતું. તમે બહુ મોટા શિવજીના મહાન ભગત હોવ અને શિવજી જેવું કરતા હોય એવું જ તમારે કરવું હોય તો વિષ પીવો ના. તમને એવું જ હોય કે નહીં, શિવજીએ ભાંગ પીધી હતી, શિવજીએ વિષ પીધું હતું, પીવો વિષ? માત્ર આ સંસારમાં હાંકી કાઢ્યું છે. અને મૂર્ખજીવી લોકો, અલ્પજીવી લોકો આને સ્વીકાર કરે છે. ભક્તો, આ સંસારમાં આપણે આપણું અપમાન સહન કરી શકીએ, પણ શિવજી જેવા મહાત્માનું અપમાન ક્યારેય સહન ન કરવું જોઈએ. કોઈ વ્યક્તિ કહેતું હોય તો એની બોલતી બંધ કરી દેવી જોઈએ, કારણ કે એકવાર જો ભગવાનનો અપરાધ થઈ જાય તો ભગવાન ક્ષમા કરી દે, પણ ભગવાનના મહાન વૈષ્ણવનો, શિવજી જેવા દેવતાનો અપમાન થાય એ ભગવાન ક્યારેય સહન ન કરી શકે. શિવજી પરમ કરુણામય સ્વરૂપ છે. શિવજીના બે જ કાર્ય છે, એક રામ નામનું જાપ કરે અને એક ભાગવત કથા કરે છે. શિવજીના આ સ્વરૂપને પૂજવું જોઈએ અમને. એમને શિવજી પાસેથી, જો શિવજીના જ ભગત હોય ને તો શિવજી પાસેથી ઘણા ગુણ લેવા જેવા છે. શિવજી પાસે સૌથી મોટો ગુણ છે દાન કરવાનો. શિવજીએ રાવણને સોનાની લંકા દાન કરી. હવે તમે વિચાર કરો, જે વ્યક્તિ બીજાને દાનમાં સોનાની લંકા આપી શકતો હોય એ પોતાની માટે શું ન કરી શકે? જે દાનમાં સોનાની લંકા આપી દેતો હોય એ પોતાની માટે શું ન બનાવી શકે? પણ છતાંય શિવજી આજ સુધી પોતાની માટે ઘર નથી બનાવ્યું. શિવજી એમની પાર્વતી સાથે વૃક્ષ નીચે રહે છે. કેટલું વૈરાગ્યપૂર્ણ જીવન છે. જો ગુણ જ લેવો હોય તો આ ગુણ લેવો જોઈએ ને. તો શિવજીએ સમુદ્ર મંથનના પ્રસંગમાં વિષ પીધું અને આ સંસારને વિષથી મુક્ત કર્યા. ત્યારબાદ દેવતા અને દાનવો દ્વારા સમુદ્ર મંથન ફરીથી પ્રારંભ થયું. એ સમુદ્રમાંથી બીજું રત્ન નીકળ્યું, કામધેનુ ગાય. હવે અસુરોની તો એક જ રટ હતી કે આ અમને જોઈએ છે. જ્યારે કામધેનુ ગાય નીકળી, અસુરે કીધું અમારે જોઈએ છે. ભગવાને કીધું તમે શું કરશો, તમને ગાયની સેવા કરતા આવડે છે? આ ગાય બ્રાહ્મણોને દાન કરો. એ ગાય બ્રાહ્મણોને દાન કરી. ત્રીજું રત્ન ઉચ્ચેશવા નામનો ઘોડો નીકળ્યો. એ અસુરોનો સમ્રાટ બલિ મહારાજે રાખ્યો. ચોથું રત્ન એરાવત હાથી, જે દેવરાજ ઇન્દ્રના ભાગમાં આવ્યો. પાંચમું રત્ન કૌસ્તુભ મણી, એ ભગવાન વિષ્ણુએ પોતે રાખ્યું. છઠ્ઠું રત્ન પારિજાત વૃક્ષ નીકળ્યું. આમ તો અસુરોના ભાગમાં આવ્યું હતું, પણ અસુરોએ કીધું આ વૃક્ષનું અમે શું કરીએ, તો એ વૃક્ષ દેવતાઓએ લીધું. સાતમું રત્ન અપ્સરા નીકળી, તો એ દેવતાઓના ભાગમાં આવ્યું. આઠમું રત્ન લક્ષ્મીજી નીકળ્યા, ત્યાં સ્વયંવર થયો અને લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુના ગળામાં હાર માળા નાખી અને લક્ષ્મી નારાયણ વિવાહ થયા. ત્યારબાદ વારુણી, મદિરા, ચંદ્રમા, શંખ, ધનુષ, અનેકો રત્ન નીકળ્યા. અને ભક્તો, તેરમું રત્ન નીકળ્યું ધનતેરસના દિવસે. ધનતેરસના દિવસે આ સમુદ્ર મંથન ચાલી રહ્યું હતું અને ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરી હાથમાં અમૃતનો કળશ લઈ પ્રકટ થયા છે. જેવું અમૃત લઈને પ્રકટ થયા, અસુરો એ અમૃતના ઘડાને લઈ ભાગી ગયા અને દેવતાઓ જોતા રહી ગયા. પણ દેવતાઓને ભગવાન ઉપર વિશ્વાસ હતો, પ્રભુ
અમે તો તમારી શરણમાં છીએ. આ સંસારમાં કોઈ વ્યક્તિ ગમે એટલી ધન સંપત્તિને પકડવાનો પ્રયાસ કરે કે ગમે એટલું ધન સંપત્તિને લઈને ભાગવાનો પ્રયાસ કરે, પણ જે વ્યક્તિ ભગવાનના શરણમાં છે વાસ્તવમાં સંપત્તિ તો એને જ મળશે. સંપત્તિ, સંતતિ, સુખ સુવિધા એકમાત્ર ભગવાનના ભક્તને જ મળે. અને આ પ્રસંગમાં પ્રસ્તુત થયું, ભલે અસુરો અમૃતના ઘડાને લઈને ભાગ્યા, પણ અહીંયા દેવતાઓ ભગવાન વિષ્ણુની શરણમાં આવ્યા. અને એ સમયે ભગવાન વિષ્ણુએ એક દિવ્ય અવતાર ધારણ કર્યો અને એ અવતારનું નામ છે મોહિની અવતાર. ભગવાને બહુ સુંદર સ્ત્રીનું રૂપ લીધું. ભગવાન તો આમ પુરુષ રૂપમાં જ સારા લાગે, સુંદર લાગે, અને એમાં સ્ત્રી રૂપ લીધું, અત્યંત સુંદર. અને જ્યારે સ્ત્રી બની ભગવાન વિષ્ણુ એ અસુરો પાસે ગયા, અસુરો મોહિત થઈ ગયા. એટલા મોહિત થયા કે અસુરે અમૃતનો કળશ એ મોહિનીના હાથમાં આપી દીધો અને કીધું કે આ તમે તમારા હાથથી અમને અમૃત પીવડાવો. મોહિનીએ કીધું, આ અમૃત તમે એકલાએ પ્રગટ કર્યું છે? નહીં, દેવતાઓએ પણ કર્યું છે. દેવતાઓ ક્યાં છે? પાછળ આવે છે. હું દેવતા અને અસુર તમને બધાને અમૃત પીવડાવીશ. ત્યારે મોહિની પેલા દેવતાઓને અમૃત પીવડાવે, પણ એ સમયે રાહુને ખબર પડે કે આ મોહિની સાક્ષાત વિષ્ણુ છે. ત્યારે બધા દેવતાઓ લાઈનમાં બેઠા હતા, એ સમયે રાહુ દેવતાનું રૂપ લઈ સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવીને બેસી ગયા. સૂર્ય અને ચંદ્ર બંને એક દેવતા છે, અને સૂર્ય અને ચંદ્ર બેને ખબર પડી ગઈ કે આ અસુર છે. જ્યારે ભગવાન મોહિની અમૃત વહેંચતા હતા, વહેંચતા વહેંચતા જ્યારે રાહુને અમૃત દેવા માંડ્યા, ત્યારે સૂર્ય અને ચંદ્રએ બે ઈશારો કર્યો, પ્રભુ આ અસુર છે. મોહિનીને ખબર પડે, ભગવાનને ખબર પડે એની પહેલાં તો રાહુએ અમૃત પી લીધું, પણ ખબર પડતાની જ સાથે ભગવાન વિષ્ણુએ હાથમાં સુદર્શન ચક્ર ધારણ કર્યું અને ધડથી મસ્તક અલગ કરી નાખ્યું. પણ એ અમૃત ગળા સુધી પહોંચી ગયું, માટે રાહુનું મસ્તક જે છે એ અમર થઈ ગયું, આજે પણ જીવિત છે. પણ એ દિવસથી રાહુને ખબર પડી કે મારું ધડ કપાવવાળા સૂર્ય અને ચંદ્ર આ બંને છે. ત્યારથી રાહુ સૂર્ય અને ચંદ્રનો શત્રુ છે. જે દિવસે રાહુ સૂર્યનો પીછો કરે એ દિવસે સૂર્ય ગ્રહણ લાગે, અને ચંદ્રનો પીછો કરે એ દિવસે ચંદ્રગ્રહણ લાગે. ભૂગોળ અનુસાર સૂર્યની ક્ષિતિજમાં જ્યારે રાહુ ગ્રહ પ્રવેશ કરે ત્યારે સૂર્યગ્રહણ થાય, અને ચંદ્રની ક્ષિતિજમાં જ્યારે રાહુ ગ્રહ પ્રવેશ કરે ત્યારે ચંદ્રગ્રહણ કહેવાય. આમ ભગવાન શ્રી વિષ્ણુએ મોહિની અવતાર ધારણ કરી દેવતાઓને અમૃતનું પાન કરાવ્યું. દેવતાઓ અમૃત પી શક્તિશાળી બન્યા, પરાક્રમી બન્યા, અને દેવતાઓએ અસુરો સાથે યુદ્ધ કર્યું. દુનિયામાં સૌથી મોટું યુદ્ધ દેવતા અને દાનવો વચ્ચે, જેનું વર્ણન ભાગવતમાં થયું છે. એ ભાગવતનો અધ્યાયનું નામ છે દેવાસુર સંગ્રામ. બહુ મોટો સંગ્રામ હતો આ, ધમાસાન યુદ્ધ થયું, અને અમૃતનું પાન કરી ચૂક્યા હતા દેવતાઓ. માટે દેવતાઓએ મળી અસુરોનો વિધ્વંસ કર્યો. એ સમયે શુક્રાચાર્ય નહોતા, શુક્રાચાર્ય અસુરોના ગુરુ હતા. શુક્રાચાર્ય કંઈક બહાર ગયા હતા. શુક્રાચાર્ય આવીને જોયું તો દેવતાઓએ દાનવોનો વધ કર્યો છે. એ સમયે શુક્રાચાર્ય મૃત સંજીવની વિદ્યા જાણતા હતા. મૃત સંજીવની વિદ્યા દ્વારા શુક્રાચાર્યએ અસુરોના સમ્રાટ બલિ મહારાજને જીવિત કર્યા, અને સાથે સાથે અનેકો અસુરોને મૃત સંજીવની વિદ્યા દ્વારા જીવિત કર્યા. અને શુક્રાચાર્યએ
बलि महाराज द्वारा भृगुवंश ब्राह्मणों ने बोलावी यज्ञ करायो। यज्ञ नु नाम तो विश्वजीत यज्ञ, कारण के शुक्राचार्य तो ब्राह्मण था, एमना यजमान ने सारा में सारू कार्य करावी रहा। तो बलि महाराज द्वारा विश्वजीत यज्ञ करायो, भृगुवंशी ब्राह्मणों ने प्रसन्न करा। आ यज्ञ थी अग्नि देवता प्रकट थया अने बलि महाराज ने दिव्य रथ अस्त्र शस्त्र प्रदान करू। आ यज्ञ थी प्रहलाद महाराज प्रकट थया, बलि महाराज ने विजय माला पहेरावी अने देवताओना राजा असुरोना चक्रवर्ती सम्राट राजा बलि महाराज आ रथ बख्तर धनुष बाण तलवार अनेकों शस्त्र थी सुसज्जित थई ये अग्नि द्वारा प्रदत्त दिव्य रथ पर सवार थई पोतानी सेना ने लई स्वर्ग पर आक्रमण करू। देवताओं गुरु बृहस्पति समझी गया कि बलि महाराज ने अत्यारे कोई हरावी शके एम नथी, कारण के ने भृगुनी भृगुवंशी ब्राह्मणों ने प्रसन्न कर्या छे। देवगुरु बृहस्पति ए कीधु कि हे देवताओं, जो तमारे बचवू होय तो बद्दा आ स्वर्ग छोड़ी ने भागो, नहीं तो असुरो तमने मारी नाखशे। फरीथी इंद्र ने स्वर्ग खाली करवू पड्यू अने असुरोना राजा बलि स्वर्गना राजा थया। बलि महाराज स्वर्गना राजा थया अने दिन इंद्र ने दर दर भटकवू पड्यू। इंद्र ने आजे रहेवा माटे कोई जग्या नथी, फक्त आ संसार में जयरे कोई व्यक्ति दुखी थाय ने त्यारे ना दुख थी एमनो भाई पण दुखी होय, एमनी पत्नी दुखी होय, एना पिता दुखी होय, एना स्वजन दुखी होय, पण जयरे कोई पुत्र दुखी थाय त्यारे सौथी वधारे दुख एमनी माने थाय, कारण के मानु हृदय पुत्र प्रत्ये पूर्ण वात्सल्य थी भरेलू होय छे। अमारा गुरु महाराज कहता कि आ दुनिया में भगवान ने तो आपणे जोया नथी, पण तमारे भगवान नो प्रेम केवो होय, भगवान एक जीव ने एना भक्त ने केवो प्रेम करता हशे एनी जो झलक जोवी होय ने तो मानी सामे जोजो। एक माँ एना पुत्र ने जेवो प्रेम करे एवो ज प्रेम भगवान एना भक्तों ने करे छे। नव नव महीना सुधी गर्भ में राखे, असह्य प्रसव वेदना सहन करे, ये बालक नु मल मूत्र साफ करे, आखी रात बालक रड़तु होय तो जागती रहे माँ, गर्भ में बालक सूतु होय नव नव महीना सुधी जागे तो माँ, बाळक मोटू थाय पोते पोते भूखी रहे अने बाळक ने खवरावे मां, अने बाळक मोटो थईने कदाच भूल पण करे तो एनी बधी भूलने ढांकी दे एक मां। एटले तो सौराष्ट्रना संतोए कीधु के माई मां बीजा वगड़ा ना वा, मां तो मां छे। देवराज इंद्र ने जयरे स्वर्ग खाली करवू पड़ू त्यारे सौथी वधारे दुख देवराज इंद्रनी माता ने थयो, अने एमनी मातानुं नाम हतुं अदिति। अदितिना हृदय में कष्ट थयो कि मारो पुत्र आजे रहेवा माटे जग्या नहीं, आजे ने स्वर्ग खाली करवू पड़ू। एक दिवस अदितिना पति कश्यपजी घरे आवे छे अने कहे छे, पतिदेव तमे मारा पुत्र ने स्वर्ग अपावो, मारो पुत्र दुखी छे, तमे ने स्वर्ग नो राजा बनाओ। कश्यपजी कीधुं, हूं तो काई न करी शकूं, पण जो तू भगवान विष्णु ने प्रसन्न करीश तो ई तारी इच्छा जरूर पूरी करशे। अदिति कीधु, भगवान विष्णु केवी रीते प्रसन्न थाय?
ત્યારે કશ્યપજી પયોવ્રતનું નિર્ધારણ કરે છે, પયોવ્રતનો ઉપદેશ આપે છે, 12 દિવસ સુધી આ વ્રત કરવું, 12મા દિવસે આ વ્રત તોડવું, 12 દિવસ સુધી માત્ર ગાયનું દૂધ જ પીવું, રોજ બ્રાહ્મણોને 2 બ્રાહ્મણોને બોલાવીને યજ્ઞ કરાવવા, ભગવત કથા સાંભળવી, ભગવાનના નામનું જાપ કરવું અને હોળીના બીજા દિવસે આ વ્રતને તોડવું. આ વ્રત કરવાથી સાક્ષાત ભગવાન પ્રસન્ન થશે. પતિદેવની આજ્ઞાથી અદિતિએ આ પયોવ્રત કર્યું અને ભક્તો 12મા દિવસે ભગવાન વિષ્ણુ પ્રકટ થયા. તમારા વ્રતથી હું પ્રકટ છું, શું જોઈએ છે? ત્યારે અદિતિએ કીધું કે મારો પુત્ર ઇન્દ્ર સ્વર્ગના આસનથી ખાલી કરવામાં આવ્યો છે, તમે ઇન્દ્રને સ્વર્ગ અપાવો. ભગવાને કીધું આ કામ હું નહીં કરી શકું, કારણ કે અસુર સમ્રાટ બલિ મહારાજે ભૃગુવંશી બ્રાહ્મણોને પ્રસન્ન કર્યા છે અને જેણે બ્રાહ્મણોની સેવા કરી હોય એને હું ક્યારેય મારી ન શકું. પણ હે દેવી અદિતિ, તમે આ પયોવ્રત કર્યું છે, મને પ્રસન્ન કર્યો છે, માટે 9 મહિના પછી હું તમારો પુત્ર બનીને પ્રકટ થઈશ અને હું તમારો પુત્ર બની પ્રકટ થઈશ અને બલિ મહારાજ પાસે જઈશ. બલિ મહારાજ સાથે તો આજે હું યુદ્ધ ન કરી શકું, કારણ કે બ્રાહ્મણોની સેવા કરી છે, પણ હું બલિ મહારાજ પાસેથી ભીખ તો માંગી શકું, એમની પાસે ભીખ માંગીશ અને ઇન્દ્રને સ્વર્ગનું આસન આપીશ. જો ભગવાન એના ભક્ત માટે શું શું કરે છે. કહેવાય છે ભગવાન વિષ્ણુ અદિતિના ગર્ભમાં આવ્યા. ધીરે ધીરે સમય વીતતો ગયો. ભાદ્રપદ શુક્લ પક્ષ દ્વાદશી તિથિ બરોબર બપોરે 12 વાગે અભિજિત મુહૂર્તમાં અદિતિના ગર્ભેથી ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો. શ્રી વામનદેવ ભગવાન કી. ભગવાન વામનનો જન્મ થયો. આમ તો એનું નામ હતું ઉપેન્દ્ર, પણ એનું કદ બહુ નાનું હતું એટલે એને વામન કહેવામાં આવ્યા. ધીરે ધીરે દેખતા દેખતા ભગવાન મોટા થયા. 5 વર્ષના બાળક જ્યારે ભગવાન વામનને કોઈ આવીને કીધું કે બલિ મહારાજે 99 અશ્વમેઘ યજ્ઞ કરી નાખ્યા છે, હવે માત્ર 100મો અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા છે, અન બલિ મહારાજ જો 100મો અશ્વમેઘ યજ્ઞ કરી નાખે તો ભગવાન નહીં ઇન્દ્રને સ્વર્ગ ન અપાવી શકે. 100 અશ્વમેઘ યજ્ઞ કરવા વાળો વ્યક્તિ લીગલી સ્વર્ગનો રાજા બની શકે. ભગવાને માતા પિતાને કીધું કે માતાજી મને આજ્ઞા આપો, મારે મારું કામ કરવાનું છે, મારે જવું છે. ક્યાં? બલિ મહારાજની યજ્ઞશાળા. ઈ સમય ભગવાન વામન, ભગવાન વિષ્ણુ વામન બનીને ચાલતા થયા. હાલો વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે, વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે, વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે, વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે. મટાડવા બીજો ઇન્દ્ર મારે
છીએ તો કેમ રહેશે? આજે ભગવાન વામન નો અવતાર થયો છે, પ્રેમ છે ખડે હોકર ભગવાન વામન નો અવતાર થયો, ઉભા થઈને પ્રેમથી નાચીએ. વિષ્ણુ વામન થઈ જાણ્યા રે, વિષ્ણુ વામન થઈ જાણ્યા રે, વિષ્ણુ વામન થઈ જાણ્યા રે, વિષ્ણુ વામન થઈ જાણ્યા રે. મતાડ શિરે ધર્યું રે, શ્વેતે તે છત્ર શિરે ધર્યું રે, શ્વેતે તે છત્ર શિરે ધર્યું રે. કર્માક મંડળ સાર મરાવાના, ચર્મ કાખમાં શોભતું રે, ચર્મ કાખમાં શોભતું રે, મૃગ ચર્મ કાખમાં શોભતું રે, મૃગ ચર્મ કાખમાં શોભતું રે. ત્રિપુંડ બાલ વિશાલ મારામાં, ગર્ભવાલ જગાડતા રે, વેદ ગર્ભવાલ જગાડતા રે, વેદ ગર્ભવાલ જગાડતા રે, વેદ ગર્ભવાલ જગાડતા રે. યજ્ઞોપવિતના દાન મરાવા, વિષ્ણુ વામન થઈ જાણ્યા રે, વિષ્ણુ વામન થઈ જાણ્યા રે. સરસ્વતી હાર આરોપતા રે, સરસ્વતી હાર આરોપતા રે, સરસ્વતી હાર આરોપતા રે, સરસ્વતી હાર આરોપતા રે. માતા પીરસે પકવાન મારા વાલા, માતા પીરસે પકવાન મારા વાલા, માતા પીરસે પક
विष्णु वामन तय चालिया रे, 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 करुणा सिंधु क्या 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 चालिया रे, अधूरी छे यम आशमरावाला, अधूरी छे आशमरावाला, अधूरी छे हम आशमरावाला, विष्णु वामन तय चालिया रे, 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 ऋगु कछ माहु जाव चोरे, विष्णु वामन तय चालिया रे, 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 करमा कमंडल सार मारा वाला, करमा कमंडल सार मारा वाला, त्रिपुंड वाल विशाल मारा वाला, यज्ञोपवीत दान मरा वाला, यज्ञोपवीत दान मरा वाला, माता फिर से पकवान मरा वाला।